So intersecting lines, first of all let me draw the figure and then I shall explain that what intersecting lines are. So I have drawn two figures here. The first one, in the first one, we are having two lines PQ and RS, right? So in this figure, lines PQ and RS meets each other. Meets, that means they both gets passed on through each other, meets each other at point O. At point O, એટલે કે અહીંયા જ્યાં બંને લાઇન્સ એકબીજાને મીટ કરે છે, જ્યાં બંને લાઇન્સ એકબીજાને ટચ કરીને પાસ થાય છે, દેટ ઇઝ પોઈન્ટ O. સો વી કેન સે દેટ ધીઝ લાઇન્સ intersect each other at point O. Intersect no meaning thai je. Intersect means meeting each other at ઓનલી વન પોઈન્ટ, રાઈટ? કોઈ પણ એક પોઈન્ટ ઉપર જો બે અથવા બે કરતા વધારે લાઇન્સ મીટ થતી હોય, પાસ થતી હોય એકબીજાને, પાસ થતી હોય એક કરતા વધારે લાઇન્સ એક જ પોઈન્ટ ઉપરથી પાસ થતી હોય, તો દેટ આર નોન એઝ ઇન્ટરસેક્ટિંગ ઈચ અધર એટ પોઈન્ટ ઓ ઓર ઇન્ટરસેક્ટિંગ ઈચ અધર એટ ઓનલી વન પોઈન્ટ. So these type of lines are known as the intersecting lines. This is PQ, this is RS. They both intersect each other at point O. Right? So they are the intersecting lines. And the non-intersecting lines, lines PQ and RS do not meet each other. Anywhere, right? Lines PQ and RS do not meet each other anywhere, and hence these lines are called non-intersecting lines. Or in other words, we can also call them as parallel lines. પણ નોન ઇન્ટરસેક્ટિંગ, બધી નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ પેરેલલ ન હોય એટલે અહીંયા એક નવી ડેફિનેશન આવે છે, પેરેલલ લાઇન્સ. વોટ આર પેરેલલ લાઇન્સ? Right? So first of all, what did we study? Intersecting lines, non-intersecting lines. Intersecting lines are two lines meeting each other at a single point O. They are known as intersecting lines. Non-intersecting lines, that means those lines who do not intersect or who do not meet each other anywhere, they are known as the
non intersecting lines or parallel lines. But badhi non intersecting lines parallel lines no to but to parallel lines ki perfect definition so to ke those lines or the lines the distance not the lines the distance between any points on the two lines on the two lines I am able to know that if the distance not the distance if the distance between any points on the two lines is same then the lines are called parallel lines એટલે કે સપોઝ આપણે બે લાઈન નું ડ્રો કરો અહીંયા આવી રીતના ધીસ બોથ ધ લાઈન્સ આર પેરેલલ ધેટ મીન્સ ધ ડિસ્ટન્સ બિટવીન એની પોઈન્ટ્સ ઓન ધીસ ટુ લાઈન્સ આ જેટલા પણ પોઈન્ટ છે બધા પોઈન્ટ ની વચ્ચે ડિસ્ટન્સ જો સેમ હોય તો આ ડિસ્ટન્સ આ ડિસ્ટન્સ આ ડિસ્ટન્સ આ બધા ડિસ્ટન્સ સેમ હોય તો એને કહેવાય પેરેલલ લાઇન્સ બરોબર હવે પેરેલલ લાઇન્સ એક એક્ઝામ્પલ છે નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ નું એટલે આપણે એવું નોટ માં કહી શકાય ધેટ ઓલ પેરેલલ લાઇન્સ આર નોન ઇન્ટરસેક્ટિંગ આર નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ But all non-intersecting lines are not parallel. बराबर? So कह रहे हैं तो के बदी parallel lines, non-intersecting हैं। પણ બધી જ નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ પેરેલલ હશે તે કે નહીં એવું કન્ફર્મ ન કહી શકાય રાઈટ સો ફ્રોમ ધીસ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ વન મોર કન્સેપ્ટ ઓફ પેરેલલ લાઇન્સ ફ્રોમ ઇન્ટરસેક્ટિંગ એન્ડ નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ પેરેલલ લાઇન્સ એક એક્ઝામ્પલ છે કોનો એક્ઝામ્પલ છે નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ નો એક્ઝામ્પલ છે રાઈટ કે નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ જો આપણી પાસે અવેલેબલ હોય તો એનું નેચર કેવો હોય તો કે પેરેલલ લાઇન્સ નો જેવો નેચર હોય એવો જ એક્ઝામ્પલ હોય નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ બરોબર એટલે જો ઇન્ટરસેક્ટિંગ હશે તો એક સિંગલ પોઈન્ટ ઉપર ધે વિલ ઇન્ટરસેક્ટ ઓર ધે વિલ મીટ એટ અ સિંગલ પોઈન્ટ પણ જો નોન ઇન્ટરસેક્ટિંગ હશે તો એ પેરેલલ લાઇન્સ હોઈ શકે છે સો ધેટ ઇઝ ધ બ્રીફ કન્સેપ્ટ અબાઉટ ધ ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ એન્ડ નોન ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ રાઈટ ધેટ ઇઝ ધ concept between intersecting lines and non-inter So the next topic we are going to understand is the pair of angles So up till now અત્યાર સુધી આપણે લગભગ 3 કે 4 pair of angles ભણી ગયા કયા પર તો એમાં ફર્સ્ટ છે કોમ્પ્લિમેન્ટરી મેં તમને લાસ્ટ લેક્ચરમાં અહીંયાથી આપણે એન્ડ કર્યું હતું કોમ્પ્લિમેન્ટરી ધેન સેકન્ડ વન ઇઝ સપ્લિમેન્ટરી ધેન ધ થર્ડ વન આર એડજસ્ટિંગ એન્ડ The fourth one are linear pair.
कॉम्प्लीमेंट्री में शू होतु तो के सम ऑफ एंगल्स इज 1 सॉरी 90 डिग्री माय मिस्टेक नॉट 180 भूलती मैं 180 लिखी ने 90 डिग्री बे एंगल होय तो बे एंगल नो टोटल 90 डिग्री था सप्लीमेंट्री में शू होतु तो के बे एंगल होय माथी बन्ने एंगल नो टोटल 180 डिग्री था एडजेसेंट एंगल में शू होतु तो के टोटल एंगल इज इक्वल्स टू सम ऑफ टू एंगल्स અને લિનિયર પેરમાં પણ એવું હતું કે સમ ઓફ ટુ એંગલ્સ ઓન અ લાઈન ઇઝ 180 રાઈટ સો ધીસ ફોર એંગલ્સ જે હંમેશા કેમાં હોય તો કે આ બધા હંમેશા પેર્સમાં હોય કોમ્પ્લિમેન્ટરી પેર હોય સપ્લિમેન્ટરી પેર હોય એડજેસેન્ટ પેર હોય અને લિનિયર પેર હોય રાઈટ આ ચારે ચાર એંગલ પેર્સમાં હોય એટલા માટે આપણે એને પેર ઓફ એંગલ્સમાં ચેક કરતા હતા હવે અહીંયાથી એક સ્ટેપ આગળ વધીએ કે પેર ઓફ એંગલ્સ ખરેખર ફોર્મ કેવી રીતના થાય તો એની માટે લેટ મી ડ્રો અ ફિગર હિયર ઇફ આઈ ડ્રો અ લાઈન ફોર એક્ઝામ્પલ ઇફ આઈ ડ્રો અ લાઈન And I draw a ray on it. So this is my line AB. This is point O on the line AB. And I draw a ray OP on the line. Right? तो अहियाँ आ फिगर ऊपर ये आपने शू कही सकते हैं. तो के दिस रे आ रे છે ચેક કરો એક સ્પેસિફિક એન્ડ પોઇન્ટ ઉપર થી ચાલુ થાય છે અને ઇન્ફાઇનાઇટ સુધી જશે રાઈટ ધેટ મીન્સ અ લાઈન સેગમેન્ટ ઓર અ પાર્ટ ઓફ અ લાઈન હેવિંગ વન એન્ડ પોઇન્ટ ધીસ વિલ ફોર્મ ટુ એંગલ્સ એક એંગલ અહીંયા ફોર્મ થાય છે અને એક એંગલ અહીંયા ફોર્મ થાય છે ઓકે રાઈટ તો ફ્રોમ ધ ફિગર From the figure, આપણે એવું કહી શકાય કે એંગલ AOB ટોટલ એંગલ આ ટોટલ એંગલ કેટલું થાય તો કે એંગલ AOP પ્લસ એંગલ POB AOP પ્લસ POB તો જ્યારે પણ કોઈ એક સિંગલ એંગલને તમે બે પાર્ટમાં ડિવાઈડ કરો તો અહીંયાથી જે ફોર્મ થાય એને કહેવાય પેર ઓફ એંગલ્સ શું કહેવાય પેર ઓફ એંગલ્સ આ બે એંગલ જોડે જ હોય પેર ઓફ એંગલ્સ રાઈટ ધીસ બોથ ધ એંગલ્સ વિલ ઓલવેઝ ગો હેન્ડ ઇન હેન્ડ ટુગેધર આને તમે એવું ન કહી શકો કે આને આટલો કટ કરી લો AOP ને અને POB ને અલગ થી કટ કરી લઈને આપણે બે અલગ અલગ એંગલ્સ ફોર્મ કરી ના એવું ન કહેવાય રાઈટ તો કે એક લાઈન ઉપર એક રે ઊભો છે તો હવે આના ઉપર થી આપણે એક એક્સિયોમ ડિફાઈન કરશું ધેટ ઇઝ એક્સિયોમ 6.1 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્સિયોમ જો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એક્સિયોમ શું છે પછી થિયરમ શું છે એ બધું તમારે ખાસ યાદ રાખવાનું છે બરોબર તો કે એક્સિયોમ 6.1 એવું કહે છે કે ઇફ અ રે સ્ટેન્ડ્સ ઓન અ લાઈન ધેન ધ સમ ઓફ ધ ટુ એડજેસન્ટ એંગલ્સ સો ફોર્મ the sum of the two adjacent angles so form is 180 degree પણ આવું ક્યારે ફોર્મ થાય તો કે જ્યારે કોઈ પણ એક રે ખાસ નોટ એક રે હોવો જોઈએ જે એક લાઈન ઉપર હોય લાઈન એટલે કે સ્ટ્રેટ લાઈન હોવી જોઈએ શું હોવું જોઈએ સ્ટ્રેટ લાઈન રાઈટ
સ્ટ્રેટ લાઈન હોવી જોઈએ. તો આ જે આપણે અહીંયા ડ્રો કર્યું છે, તો AB એક સ્ટ્રેટ લાઈન છે. હિયર AB ઇઝ અ સ્ટ્રેટ લાઈન. This is a ray OP on the line AB. આને ઘણા બધા અલગ અલગ રીતે તમે એને ડિફાઈન કરી શકો. એક તો આપણે અહીંયા ડિફાઈન કરેલું છે AB ની ઉપર OP છે. બીજું એક આવી રીતના હોય, This is line. ચેક કરવાનું બંને સાઈડ એરોસ છે તો કે હા, તો એ લાઈન છે. અહીંયાથી એક આવી રીતના છે O A B P, તો આને કહેવાય રે OP સ્ટેન્ડિંગ ઓન લાઈન AB. આવી રીતના ક્રોસ માં પણ હોય, દર વખતે એવું હોય કે આવી જ રીતના આપેલા હોય, આવી રીતના પણ હોય. This is my line PQ. This is રે OA. તો અહીંયા પણ આ એંગલ્સ ફોર્મ થશે આવી રીતના. Right, like this also they may give you like. આવી રીતના તો આપણે ઓલરેડી ચેક કર્યું, પણ આવી રીતના પણ તમને આપી શકે. રાઈટ, ઘણી વખત એવું પણ ફોર્મ થશે કે આવી રીતના બે ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ આપી હશે. રાઈટ, there will be given two intersecting lines like this. તો આપણે શું કરવાનું હતું કે નીચેનું હાઈટ કરી દો અહીંયાથી, આને O લઈ લો, P Q R S. રાઈટ, તો આટલું હાઈટ કરી દઈએ આપણે, તો અહીંયા શું દેખાય, તો કે O R is standing on line PQ. OS is standing on line PQ. આને હાઈડ કરી દો, તો OQ is standing on line RS. એટલે આને તમે જે પર્સપેક્ટિવથી જોવા માંગો છો એ પર્સપેક્ટિવથી તમે જોશો તો જ તે તમને ડિઝાયર્ડ રિઝલ્ટ મળશે, બાકી આ મળશે નહીં. રાઈટ, સો પેર ઓફ એંગલ્સમાં ફર્સ્ટ આપણે આટલા ચાર પેર ઓફ એંગલ્સ પહેલાં ભણી ગયા છે, અને એમાંનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફર્સ્ટ એક્સિયોમ, ઇફ અ રે સ્ટેન્ડ્સ ઓન અ લાઈન ધેન ધ સમ ઓફ ધ ટુ એડજસન્ટ એંગલ્સ સો ફોર્મ્ડ ઇઝ 180 ડિગ્રી. એટલે ધીસ ઇઝ ધ ફિગર, ધીસ ઇઝ ધ લાઈન AB, રે OP. હેન્સ એંગલ AOP પ્લસ એંગલ BOB ઇઝ ઇક્વલ્સ ટુ 180 ડિગ્રી એવું થશે. રાઈટ, તો આ હું અત્યારે ઇરેઝ કરી દઉં છું. Therefore, from the figure, we can write down angle AOP plus angle POB is equals to 180 degree. બરોબર, એંગલ AOP પ્લસ એંગલ POB ઇઝ ઇક્વલ્સ ટુ 180 ડિગ્રી. એન્ડ હેન્સ, આવું આપણે પહેલા પણ જોઈ ગયા. ક્યાં? તો કે અહીંયા સમ ઓફ ધ ટુ એંગલ્સ ઓન અ લાઈન ઇઝ 180 ડિગ્રી. સો ધીસ એક્સિયોમ ઇઝ ઓલસો નોન એઝ ધ લિનિયર પેર એક્સિયોમ. લિનિયર પેર એક્સિયોમ આનું નામ છે, લિનિયર પેર એક્સિયોમ. હવે તમને મનમાં એવું થતું તો હશે, તમે ભણી પણ ગયા છો મને ખબર છે, કે એક્સિયોમ એટલે શું. તો તમે ચેપ્ટર 5 હજી ભણ્યા નથી આ સ્ટાન્ડર્ડની અંદર, સ્ટાન્ડર્ડ 9 ની અંદર ચેપ્ટર 5 નથી ભણ્યા, પણ તમે પહેલા ભણી ગયા હશો કદાચ, ઇફ આઈ એમ નોટ રોંગ. બે ટર્મ્સ હતી, એક્સિયોમ્સ અને પોસ્ટ્યુલેટ્સ, અને ત્રીજી એક ટર્મ હતી થિયરમ્સ. રાઈટ, તો એક્સિયોમ્સ અને પોસ્ટ્યુલેટ બંનેનું કામકાજ એક સરખું જ છે. રાઈટ, એક્સિયોમ એટલે શું? તો કે ધ સ્ટેટમેન્ટ્સ ધેટ આર યુનિવર્સલી એક્સેપ્ટેડ એન્ડ કેનોટ બી પ્રૂવ આર કોલ્ડ એક્સિયોમ્સ. રાઈટ, એક્સિયોમ્સ કો કે પોસ્ટ્યુલેટ્સ કો, બંને સેમ જ છે. તો એવા સ્ટેટમેન્ટ્સ જેને યુનિવર્સલી એક્સેપ્ટ કરી લીધા છે, યુનિવર્સલી એક્સેપ્ટેડ એઝ ટ્રુ, રાઈટ, ઓર યુનિવર્સલી ટ્રુ. રાઈટ, એક્સેપ્ટેડ કાં તો યુનિવર્સલી ટ્રુ.
એને કહેવાય એક્સિયોમ્સ અને થિયરમ્સ. તો કે થિયરમ્સ એક એવી પ્રકૃતિની માયા છે કે ધોઝ સ્ટેટમેન્ટ્સ ઓર ધ સ્ટેટમેન્ટ્સ ધેટ કેન બી પ્રૂવ. થિયરમ્સ ને હંમેશા એને પ્રૂવ કરી શકાય અથવા તો એનું પ્રૂફ અવેલેબલ છે, બટ કેવી રીતના? તો કે યુઝિંગ ધ એક્સિયોમ્સ ઓર પોસ્ટ્યુલેટ્સ ઓર અધર એક્સેપ્ટેડ સ્ટેટમેન્ટ્સ આર કોલ્ડ થિયરમ્સ. રાઈટ? કે એવા સ્ટેટમેન્ટ્સ કે જેને તમે પ્રૂવ કરી શકો, બટ કેવી રીતના? તો કે એક્સિયોમ્સ, પોસ્ટ્યુલેટ્સ કાં તો બીજા સ્ટેટમેન્ટ્સ જે ઓલરેડી ટ્રુ છે એના પર્સપેક્ટિવમાં એનો યુઝ કરીને પ્રૂવ કરી શકાય એવા સ્ટેટમેન્ટ્સને કહેવાય થિયરમ્સ. રાઈટ? એટલે તમે જોશો કે એક્સિયોમ્સનું ક્યારેય પ્રૂફ અવેલેબલ ન હોય, પણ થિયરમ્સમાં હંમેશા પ્રૂફ હોય. ડેટા ઓર ગિવન ટુ પ્રૂફ, પ્રૂફ અને ફિગર, આ બધી વસ્તુ થિયરમ્સમાં અવેલેબલ હોય પણ એક્સિયોમ્સમાં અવેલેબલ હોતું નથી. Right? So that are the first, that is the first axiom, axiom number 6.1, also known as linear pair axiom or linear pair of angle axiom. So if a line is formed, then the sum of the pairs of the adjacent angles will be 180 degrees. That is known as the linear pair axiom. બંને એંગલ, બંને એડજસ્ટ એંગલ જો એક લાઈન ઉપર ફોર્મ થતા હોય તો એ બંને એંગલ ઓફ ટોટલ 180 degrees હશે. બરોબર? હવે ઇટ સેઝ ધેટ ઇફ ધ સમ ઓફ ટુ adjacent angles is 180 degrees. Right? કોઈ પણ બે એડજસેન્ટ નો સમ, બે કોઈ પણ બે એડજસેન્ટ એંગલ્સ નો સમ જો 180 degrees હોય, then the non-common arms, non-common arms of the angles forms a line. Understand? કે જો કોઈ પણ બે એડજસેન્ટ એંગલ્સ નો સમ 180 degrees, સપોઝ કરો અહીં આપણે જે એંગલ લીધા છે, તો એવું કે એંગલ AOP પ્લસ એંગલ POP ઇક્વલ્સ ટુ 180 degrees છે. રાઈટ? તો એંગલ AOP પ્લસ POP ઇઝ ઇક્વલ્સ ટુ 180 degrees છે. તો આ બે એંગલ્સ નો નોન કોમન એમ કયા કયા? તો કે OA અને OB. કયા નોન કોમન કહેવાય? OA એન્ડ OB. This OP is known as the common arm. યાદ છે ને એંગલ્સ ની ડેફિનેશન માં મેં તમને કીધું હતું કે એંગલ્સ કેવી રીતના બને? એંગલ્સ ત્યારે જ બને જ્યારે એક કોમન આર્મ હોય અને બે નોન કોમન આર્મ હોય. ત્યારે, સોરી, એંગલ્સ ની ડેફિનેશન માં નહીં, હા સોરી, એંગલ્સ ની ડેફિનેશન માં કીધું અને પેર ઓફ એંગલ્સ માં પણ કીધું કે કોઈ પણ પેર ઓફ એંગલ્સ ફોર્મ કરાવ હોય તો એની માટે શું હોવું જોઈએ? તો કે એક એંગલ હશે, એની વચ્ચે એક કોમન આર્મ હશે. એટલે કે આ કોમન આર્મ, આ બે નોન કોમન આર્મ અને કોમન વર્ટેક્સ ઓ, આ ત્રણેય માંથી ફોર્મ થતા હોય એને કહેવાય પેર ઓફ એંગલ્સ. તો અહીંયા આ બે નોન કોમન આર્મ્સ OA એન્ડ OB, OP ઇઝ ધ કોમન આર્મ વિચ ઇઝ રે સ્ટેન્ડિંગ ઓન ધ લાઈન. તો જો એ બંને એડજસેન્ટ એંગલ્સ નો ટોટલ 180 ડિગ્રી છે, તો જે નોન કોમન આર્મ્સ છે એટલે કે OA અને OB, ધે વિલ ફોર્મ અ લાઈન, એ લાઈન ફોર્મ કરશે. તો બે પોસિબિલિટીઝ થઈ કે જો રે એક લાઈન ઉપર હોય
तो ए बनने एंगल्स जे फॉर्म करे जे रे जे बे एंगल्स फॉर्म करे जे ए बी एंगल्स नो टोटल 180 डिग्री होय काट जो एंगल 180 डिग्री होय तो आपे नॉन कॉमन आवशे एक लाइन फॉर्म करशे राइट दैट इज द एग्जैक्ट ऑपोजिट कांसेप्ट ऑफ दैट ऑफ एक्सियम नंबर 6.1 चेक इट इफ अ रे स्टैंड्स ऑन अ लाइन देन द सम ऑफ द टू एडजेसेंट एंगल्स सो फॉर्मड इज 180 डिग्री नेक्स्ट इफ द सम ऑफ द टू एडजेसेंट एंगल्स इज 180 અહીંયા એવું હતું કે એડજેસેન્ટ એંગલ્સ 180 થાય ક્યારે તો કે રે એક લાઈન ઉપર હોય ત્યારે હવે અહીંયા ઓલરેડી એવું છે કે એડજેસેન્ટ એંગલ્સ નો ટોટલ 180 ડિગ્રી છે તો શું થાય તો કે જે નોન કોમન આર્મ્સ છે ધે વિલ ફોર્મ અ લાઈન એટલે એક લાઈન ઉપર હશે એક રે તો જ તે બંને એંગલ નો ટોટલ 180 ડિગ્રી થશે બાકી થશે નહીં राइट तो आने पर एवज केवाय के दिस इज आल्सो नोन एज द लीनियर पेयर एक्सियोम आने पर शू केवाय लीनियर पेयर एक्सियोम ज केवाय એટલે આ બંને એક્સિયોમ્સ એક્સિયોમ 6.1 એન્ડ એક્સિયોમ 6.2 ધે આર બોથ નોન એઝ ધ લીનિયર પેર એક્સિયોમ્સ શું કહેવાય લીનિયર પેર એક્સિયોમ્સ કહેવાય કારણ કે બંને લીનિયર પેર ઓફ એંગલ્સ ની જોડે કમ્બાઈન થાય છે એટલા માટે right both of them axiom 6.1 and axiom 6.2 are both known as the linear pair axioms right so that is about axiom number 6.1 and 6.2 you just need to understand this nothing to worry about ahiya thi apne tamare kai emo bo chinta karvani jarur che nahi okay so that is about the axiom number 6.1